હેલો ફ્રેન્ડ્સ, ઉનાળો શરૂ થતાં જ કાચી કેરી આવવા લાગે છે. અને જો ગુજરાતી ઘરોમાં રસ પહેલાં કાચી કેરીની જો કોઈ વાનગી બનતી હોય તો એ છે કાચી કેરીનું ચટપટું વઘારિયું. ખાટું, મીઠું, તીખું આ બધા સ્વાદ એક જ વઘારિયામાં. તો આ વઘારિયું સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવામાં જરાય વાર નથી લાગતી. તો આ વઘારિયા સાથે શાક પણ બધા ફિક્કા લાગે છે. તમે એક રોટલી ખાતા હોય તો એના બદલે 4 થી 5 રોટલી ખાઈ જાઓ એટલું ટેમ્પટિંગ બને છે. તો ચાલો શરૂ કરીએ વઘારિયું બનાવવાની. અહીં મેં તોતા કેરી લીધી છે. સૌથી વહેલી કોઈ ઉનાળામાં કેરી આવતી હોય તો તે એ તોતા કેરી છે અને છેક દિવાળી સુધી પણ આવતી હોય છે. આ કેરી ખાવામાં ખૂબ જ સોફ્ટ અને ખાટી પણ નથી હોતી અને ગોટલો તો ખૂબ જ નાનો હોય છે. તો હવે આપણે આ કેરીની છાલ ઉતારી સરખા કટકા કરી લેવાના છે અને આ બધા કટકાને આપણે પાણીમાં પલાળી દઈશું. વજનમાં જોઈએ તો આ કેરી આપણી 150 ગ્રામ જેવી છે. સાથે હવે મસાલામાં આપણે 2 થી 3 લવિંગ, 2 સૂકા લાલ મરચાં અને 1 ચમચી રાઈ લેશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી હળદર લેવાની છે. 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરુંનો પાવડર અને 150 ગ્રામ જેવો ગોળ અને 1 ચમચી હિંગ લેવાની છે. વઘારિયું બનાવવામાં સિંગ તેલનો ઉપયોગ કરીશું. તો 4 થી 5 ચમચી જેટલું તેલ કઢાઈમાં ઉમેરી 1 ચમચી રાઈ સરખી રીતે ફૂટી જાય પછી હિંગ ઉમેરીશું. ત્યારબાદ 2 થી 3 લવિંગ અને 2 સૂકા લાલ મરચાં. આ બધું સરસ તતડી જાય ત્યારબાદ પાણીમાં પલાળેલા કેરીના કટકા ઉમેરીશું. આ કેરી એટલી બધી સોફ્ટ આવે છે કે ચડતા જરાય વાર નથી લાગતી. તો માત્ર 2 થી 3 મિનિટમાં જ આ કેરી ચડી જાય છે. અહીં મેં બહુ બધા ગરમ મસાલા ઉમેર્યા નથી. તમે ઈચ્છો તો તજ અને તમાલપત્ર પણ ઉમેરી શકો છો અને સૂકા લાલ મરચાંને બદલે લીલા તીખા મરચાં લેશો તો પણ સ્વાદિષ્ટ લાગશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર ઉમેરી થોડું પાણી એડ કરીશું જેથી કેરી સરસ ચડી જાય. ઉનાળામાં કાચી કેરીનું શરબત, વઘારિયું વગેરે કાચી કેરીની વાનગીઓ ખાવાથી લૂ નથી લાગતી અને આ વઘારિયું સ્વાદમાં પણ ચટપટું હોવાથી નાનાથી લઈ મોટા બધાને ભાવે છે. આ વઘારિયું થેપલા, પૂરી, પરોઠા, ભાખરી અથવા દાળ ભાત સાથે ખૂબ જ સરસ લાગે છે અને જો તમે આવી રીતે બનાવશો તો ફ્રીઝમાં આસાનીથી 4 થી 5 દિવસ માટે તમે રાખી શકશો. હવે આપણે ઢાંકણ ઢાંકી 2 થી 3 મિનિટ સુધી કેરીને ચડાવી લીધી છે અને સાથે હવે થોડું પાણી ઉમેરી બધા મસાલા ઉમેરી દઈશું. તો 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સાથે ગોળ ઉમેરી દઈશું. અહીં ગોળ છે એ મેં રેગ્યુલર દાળ શાકમાં આપણે વાપરીએ છીએ એ જ ગોળ લીધો છે, કોલ્હાપુરી. તમારે જો દેશી ગોળ વાપરવો હોય તો એ પણ તમે વાપરી શકો છો. તો દેશી ગોળ વાપરતા વઘારિયું થોડું કાળા રંગનું થશે. અહીં આપણી 150 ગ્રામ જેવી કેરી છે તો આપણે સામે 150 ગ્રામ જેટલો ગોળ ઉમેરીશું. તમને વધારે મીઠું જોતું હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. આમે આ તોતા કેરી છે એ બહુ ખાટી નથી હોતી એટલે જેટલી આપણે કેરી લઈશું એટલો સામો આપણે ગોળ લઈશું તો એ બરોબર થઈ રહેશે. જો તમે રાજાપુરી કેરી વાપરતા હોય તો એ બહુ જ ખાટી આવે છે તો એની સામે તમારે ગોળ પણ વધારે લેવો પડશે. હવે અહીં આપણે બધું પાણી બાળી નાખવાનું છે અને થોડો રસો ઘાટો થાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. તો સરસ મિક્સ કરતા રહીશું. તો 2 થી 3 મિનિટ પછી આપણું વઘારિયું છે એમાંથી તેલ પણ બહાર આવવા લાગ્યું છે અને આપણે આંગળી વચ્ચે જોઈશું તો એક તાર થવા માંડે એવી ચાસણી એની ચીકણી થાય તો આપણું વઘારિયું તૈયાર છે. તો હવે અહીં આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું કારણ કે વઘારિયું ઠરશે પછી પણ એનો રસો છે એ થોડો જાડો બનશે. તો તમે અહીં જોઈ શકો છો કે આપણું વઘારિયું એકદમ ટ્રાન્સપરન્ટ બની ગયું છે. કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તો મિત્રો, ઉનાળામાં ગરમીના કારણે કંઈ ખાવાનું મન ના થતું હોય અને રુચિ ના થતી હોય તો આ વઘારિયું સાથે ખાવાથી જમવામાં રુચિ પણ જાગશે અને ઉનાળાની લૂ પણ નહીં લાગે. તો આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આ વાનગી બનાવી તમારો ફીડબેક અમને કમેન્ટ બોક્સમાં આપજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.